ब्लॉक कामगिरी नबड़ी करवामां आवी होवानो वीडियो वायरल थई रह्यो छे। वेती नाख्या वगर ज पेवर ब्लॉक फिट करी देवामां आव्या छे तेवुं सामे आवी रह्युं छे। ग्राम पंचायत द्वारा शेरीओमां पेवर ब्लॉक नाखवामां आवे छे अने आ कामगिरी नबड़ी करवामां आवी छे। सतर्क जे ग्रामजन छे तेने आनो वीडियो उतार्यो छे अने ए वीडियो अत्यारे सामे आवी रह्यो छे। મહત્વની વાત છે કે ગામની અંદર અલગથી આવી રીતે બ્લોક નાખવા માટે એક અલગ બજેટ ફાળવવામાં આવેલું છે અને ગ્રામ્ય પંચાયત તે બજેટને ધ્યાને રાખીને જ ગામની તમામ શેરીઓમાં આવા પેવર બ્લોક ફિટ કરી રહ્યું છે, પરંતુ અહીંયા પણ કામગીરી જે છે તે યોગ્ય નથી કરવામાં આવી રહી। રેતી વગર જ સીધા બ્લોક જે છે તે ગોઠવી દેવામાં આવી રહ્યા છે, જેથી કરીને થોડા જ સમયની અંદર આવનારા થોડા મહિનામાં જ બ્લોક ઉખડી શકે છે। સંવાદદાતા કિશન બારૈયા જોડાઈ ચુક્યા છે। કિશન, કામગીરી કરવામાં આવી રહી છે પરંતુ એ હલકી ગુણવત્તાની કામગીરી થઈ રહી છે। ચોક્કસથી વાત કરીએ તો બોટાદ જિલ્લાના ગરડા તાલુકામાં આવેલ વાવડી ગ્રામ પંચાયત દ્વારા વાવડી ગામની અંદર અલગ અલગ જે વિસ્તારો છે, શેરીઓ છે, તેની અંદર પેવર બ્લોકની કામગીરી ચાલુ છે। આ પેવર બ્લોકની અંદર ગીરપટ કે રેતી નાખ્યા વગર સીધા જે બ્લોક ફિટ કરવા હતા એક વિડીયો વાયરલ થયો છે। વાત કરીએ તો ગામના જ એક નાગરિકે આ વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે। કંઈક ને કંઈક કહી શકાય કે આ જે પ્યોર બ્લોકની જે કામગીરી છે તેમાં કંઈક ને કંઈક ભ્રષ્ટાચારની ગંધ આવતી હોય તેવું પણ લાગી રહ્યું છે। ત્યારે ગામના જે જાગૃત નાગરિકે જે આ વિડીયો વાયરલ કર્યો તેના દ્વારા ગામ જે સરપંચ છે તેમને પણ કહેવામાં આવ્યું છે અને તેઓ પણ કહી રહ્યા છે કે કંઈક ને કંઈક આ જે ભ્રષ્ટાચાર છે તે સારામાં સારું કામ થાય તેવી પણ એક આશા વ્યક્ત કરી રહ્યા છે। જી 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 કિશન, વધુ માહિતી આપની પાસેથી લઈશું। આપણી સાથે ગ્રામજન જે છે મુકેશભાઈ તેઓ પણ જોડાઈ ચૂક્યા છે। મુકેશભાઈ, આ કામગીરી કરવામાં આવી રહી છે, બ્લોક નાખવાની સારી થઈ રહી છે, પરંતુ પૈસા આપ્યા છતાં કોન્ટ્રાક્ટર અહીંયા હલકી ગુણવત્તાનું કામ કરી રહ્યા છે। હા બરોબર છે, કોઈ પણ જાતની કોઈ નથી, કાંકરી કે રહેતી નકરા બ્લોક પેવર નાખીને એમને કામ પાસ કરાવે તો આપણે સરપંચને રજૂઆત કરી આને લઈને સરપંચને રજૂઆત કરી ના પાડી તો એને એમનું કામ ચલાવ્યું એટલે સરપંચે ના પાડી તેમ છતાં કોન્ટ્રાક્ટરે કામ કર્યું। હા સરપંચને અમે ના પાડી ગ્રામજનોએ, કોન્ટ્રાક્ટરે નહીં। તો પછી આપે કામગીરીને રોકી કેમ નહીં કે હલકી ગુણવત્તાનું કામ નહીં, પૈસા લો છો તો યોગ્ય કામ કરો? રોકવાનું કામ તો સરપંચનું હોય ને, ગ્રામજનોનું કેમ, ગ્રામજનોનું કઈ માને કોઈ? તો સરપંચ રોકી શકે ને? સરપંચે આપની વાત નથી સાંભળી, આપ આગળ રજૂઆત કરશો આને લઈને? હા કરવાની જોઈએ ને, સરપંચ કોઈ વાત નથી સાંભળતા। જી, વાતચીત કરવા બદલ આભાર। ગુજરાત ફર્સ્ટ સાથે તો આપે જોયું કે સ્થાનિક જે છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે અમે સરપંચને રજૂઆત કરી છે પરંતુ તેમ છતાં સરપંચ અમારી વાત નથી સાંભળી રહ્યા છે। તંત્ર લોકોના પૈસા આપીને આ રીતે કૌભાંડ કરી રહ્યું છે તે સવાલ અહીંયા થઈ રહ્યો છે। અધિકારીઓ કોન્ટ્રાક્ટરો જે છે તે એકબીજાને છાવરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે। આ સાથે જ સરપંચ કે તેમને જો હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે તો કેમ તે કામને તે રોકી નથી રહ્યા, શા માટે તે કોન્ટ્રાક્ટરને છાવરી રહ્યા છે તે સવાલ થઈ રહ્યો છે। પૂરા પૈસા આપવા છતાં બેદરકારી કેમ થઈ રહી છે કામમાં તે પણ સવાલ, અલગથી આ માટે ગ્રામ પંચાયત બજેટ ફાળવે છે તો પછી કેમ હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે।